કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ ન્યૂ ગુજરાતી ટેકમાં। તમે અત્યારે જે ડિસ્પ્લે પર આપણો જે લોગો જોઈ રહ્યા છો, જે કેવો સુંદર લાગી રહ્યો છે દોસ્તો, તે તમે કેવી રીતે બનાવી શકો છો તે વિશે હું આજે તમને સમજાવવાનો છું। મારા ઘણા બધા દોસ્તોને આવડે છે, પરંતુ મારા ઘણા બધા એવા મિત્રો છે જેઓને હજી નથી આવડતું, તો આપણે તેઓને શીખવાડવાના છીએ આજે આ વિડીયોની અંદર। તો વિડીયો પૂરો જોશો તો તમને સંપૂર્ણ સમજણ પડી જશે। અને દોસ્તો, વિડીયો સારું થાય તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી લો, તેની બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લો કે જેથી કરીને મારો નવો કોઈ વિડીયો અપલોડ થાય તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે। તો દોસ્તો, શરૂ કરીએ આપણો વિડીયો। તો તમે અત્યારે જોઈ રહ્યા છો ને દોસ્તો કે આપણો ઇન્ટ્રો કેવો સરસ લાગી રહ્યો છે। તો આવો ઇન્ટ્રો તમારી યુટ્યુબ ચેનલનો, વોટ્સએપનો, ઇન્સ્ટાગ્રામનો, ફેસબુકનો, કોઈ પણ જગ્યા તમે સોશિયલ મીડિયાનો જેનો યુઝ કરો છો તેની માટે તમે આવો ઇન્ટ્રો લોગો બનાવી શકો છો। તો દોસ્તો, હું તમને સમજાવું કે તમે તે કેવી રીતે બનાવી શકો છો। તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે દોસ્તો, તમારી પાસે બે એપ્લિકેશન હોવી જોઈએ। એક છે પિક્સલ લેબ અને બીજી છે કાઇન માસ્ટર, ઠીક છે। તો સૌથી પહેલાં તમારે પિક્સલ લેબની એપ્લિકેશનને ખોલી લેવાની છે, અને પિક્સલ લેબની એપ્લિકેશનને ખોલ્યા બાદ તમારે શું કરવાનું છે, અહીંયાથી કોઈ પણ એક બેકગ્રાઉન્ડ લઈ લો। ત્યારબાદ તમારે ચેનલનું નામ તમારે લખવું હોય કે તમારા કોઈ ગ્રુપનું નામ લખવું હોય કે તમારે જે કંઈ વસ્તુ તમારા લોગોની અંદર લખવાની હોય તેને આપણે અહીંયા વ્યવસ્થિત રીતે લખી લેવાની છે। માની લો કે હું મારી ચેનલનું નામ લખું છું, કારણ કે મારે યુટ્યુબનો મારે લોગો બનાવવો છે। તેવી રીતે તમારી કોઈ ઇન્સ્ટાગ્રામની આઈડીનો બનાવી શકો છો, ફેસબુકની આઈડીનો બનાવી શકો છો, તમને જે કોઈ સારું લાગે તે તમે નામ લખી શકો છો। તો મારી ચેનલનું નામ અહીં લખી લઉં, ન્યૂ ગુજરાતી ટેક। તમે જોઈ લો દોસ્તો, મેં લખી લીધું મારી ચેનલનું નામ। ત્યારબાદ હવે આપણે તેને શું કરવાનું છે, તેની સાઇઝ થોડી મોટી કરી લઈએ, વ્યવસ્થિત રીતે આપણને દેખાય ત્યાં સુધી, બરાબર। અને હવે આપણે તેની ફોન્ટની સ્ટાઇલ આપણે અહીંયાથી ચેન્જ કરી લેવાની છે। તો તમારી પાસે દોસ્તો જે કોઈ સ્ટાઇલિશ ફોન્ટ હોય તે ફોન્ટની તમે તેની સ્ટાઇલ બદલી શકો છો। તો દોસ્તો, મારી પાસે પણ ઘણા બધા એવા સ્ટાઇલિશ ફોન્ટ છે, તેમાંથી મને જે કોઈ ફોન્ટ સારું લાગે તેને હું અહીંયા લઈ લઉં। સૌથી પહેલાં મારી પાસે આ ફોન્ટ છે, તમે જોઈ શકશો દોસ્તો, તેને હું અહીંયા લઈ લઉં છું સૌથી પહેલાં। ત્યારબાદ હું તમને આગળ સમજાવું। તો દોસ્તો જુઓ, મેં આ ફોન્ટની સ્ટાઇલ આવી લીધી છે, તમને જે કોઈ સારી લાગે તે ફોન્ટ સ્ટાઇલ તમે લઈ શકો છો। હવે તેની સાઇઝ હું થોડી મોટી કરી લઉં, જેથી વ્યવસ્થિત આપણે નામ મારું દેખાય ચેનલનું। ત્યારબાદ હવે શું કરવાનું છે દોસ્તો, તમે આ બાજુ સાઈડમાં જશો તો અહીંયા એક ઓપ્શન બીજું તમને મળશે જેનું નામ છે સ્ટ્રોક। તો તેને આપણે અહીંયાથી ઇનેબલ કરી દેવાનો છે। ત્યારબાદ આપણે જે આ ફોન્ટ લખ્યા તેનો કલર વ્હાઇટ રાખવાનો છે દોસ્તો, આ ખાસ યાદ રાખજો કે આપણે તેનો કલર વ્હાઇટ રાખવાનો છે, ઓકે। ત્યારબાદ તમે દોસ્તો જો આ ચોથા નંબરના ઓપ્શન ઉપર જઈને આ ટ્રાન્સપેરેન્ટ છે તેને ઓન કરી દો, મતલબ આપણે જે કંઈ લખીએ છીએ તે પીએનજીમાં લખવાનું છે એટલા માટે। તો મારું આ પીએનજી નામ બની ગયું છે। આ સિવાય તમે બીજું કંઈ લખવા માંગતા હોય તો પણ તમે લખી શકો છો, પણ હું તો આટલું જ લખું છું, ઓકે। ત્યારબાદ હવે આપણે એને અહીંયાથી કરી લેવાનું છે ડાઉનલોડ। તો હું તેને અહીંયાથી કરી લઉં ડાઉનલોડ, ઓકે। પીએનજીમાં તો આપણે તેને સેવ કરવાનું છે, સેવ ટુ ગેલેરીમાં। તો મારું નામ જે હતું ત્યાં સેવ થઈ ગયું છે। ત્યારબાદ હવે આપણે જઈશું આપણા કાઇન માસ્ટરમાં, ઓકે। તો મારી કાઇન માસ્ટરની એપ્લિકેશન ખોલી લઉં। તો દોસ્તો, મારી કાઇન માસ્ટરની એપ્લિકેશન અહીંયા ખુલી ગઈ છે, અને હવે હું અહીં 16:9નો રેશિયો લઈ રહ્યો છું। તમે કોઈ પણ રેશિયો અહીંયાથી લઈ શકો છો, કોઈ ચિંતા નથી। હવે દોસ્તો આપણે શું કરવાનું છે, બેકગ્રાઉન્ડમાં જવાનું છે। બેકગ્રાઉન્ડમાંથી આપણે અહીંયા એક બ્લેક કલર લઈ લઈશું, બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લઈશું, તેને અહીંયાથી ઓકે કરી લઈએ અને તે બેકગ્રાઉન્ડ થોડું મોટું કરી લઈશું, કારણ કે આપણે આજે ઇન્ટ્રો બનાવવાના છીએ તે 8 સેકન્ડનો બનશે। તો દોસ્તો, હવે આપણે બેકગ્રાઉન્ડની શરૂઆતમાં આવી જઈએ। હવે આપણે શું કરવાનું છે, ઓકે કરી લીધું। તો હવે આપણે જવાનું છે લેયરમાં। લેયરમાં ગયા બાદ જઈશું આપણે મીડિયામાં, અને મીડિયામાં ગયા બાદ હું તમને દોસ્તો એક વિડીયો આપીશ, જે ક્લિપ તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, ઓકે દોસ્તો। જ્યાં મેં લખ્યું હશે એનિમેટેડ લોગો, ઠીક છે, એનિમેશન લોગો લખ્યું છે અથવા તો એનિમેટેડ લોગો લખેલું હશે, તે ક્લિપ તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે। મીડિયા ફાઇલની લિંક હશે ત્યાં। તો હવે દોસ્તો આપણે મીડિયામાં જઈ અને હું સૌથી પહેલાં મારી તે જે વિડીયોની ક્લિપ છે તેને હું અહીંયા લઈ લઉં, ઓકે। ત્યારબાદ હું તમને આગળ સમજાવી દઉં।
તો દોસ્તો તમે અહીંયા જોઈ શકશો કે મેં આ એ લિંક જે હતી મારે ત્યાં અહીંયા લઈ લીધી છે વિડીયો ક્લિપની, ઠીક છે। તો હવે આપણે શું કરવાનું છે દોસ્તો, ધ્યાનથી તમે જોઈ લો। તો આ આપણું જે એક ક્લિપ જેટલી મોટી છે તેટલું આપણું બેકગ્રાઉન્ડ ઉપર જે આપણે બ્લેક લીધું તેને પહેલાં કટ કરી લો તેના માપનું, ઓકે। ત્યારબાદ તે આપણું જે લેયર આપણે તે જે અત્યારે લીધું તેના પર ક્લિક કરીને તેને આ રીતે વ્યવસ્થિત મોટું કરી લો દોસ્તો, તમે જુઓ આ રીતે, ઓકે। ત્યારબાદ તેને વ્યવસ્થિત રીતે ગોઠવી લો આ રીતે મોટું કરીને। હવે તેને અહીંયાથી ઓકે કરી લો। હવે તમારે શું કરવાનું છે ધ્યાનથી જુઓ, આ રીતે તેને ધીરે ધીરે આમ આગળ સરકાવો, ધીરે ધીરે આ રીતે આમ, અને જ્યારે તે આ લીટી પૂરી થઈને અહીંયા ઉપરની સાઈડ ચડવાની શરૂ થાય ત્યાં સુધી તેને રહેવા દો। હવે આપણે જવાનું છે લેયરની અંદર, ત્યારબાદ જવાનું છે મીડિયામાં, અને મીડિયામાં જઈને આપણે યુટ્યુબનો લોગો બનાવતા હોય તો યુટ્યુબનો લોગો તમે લઈ શકો છો, અથવા તો તમારી ચેનલનો લોગો તમે લેવા માંગતા હોય તો તમારે તમારી ચેનલનો લોગો લઈ શકો છો, અથવા વોટ્સએપનો લોગો, ફેસબુકનો, ઇન્સ્ટાગ્રામનો, જે કંઈ તમારે લોગો અહીંયા લેવો હોય તે તમે લઈ શકો છો। તો હું દોસ્તો અહીંયા યુટ્યુબનો લોગો લઈ લઉં, જે મેં બનાવીને રાખેલો છે, અથવા તો તમે ડાઉનલોડ કરીને પણ તેનો યુઝ કરી શકો છો। તમારી ચેનલનો લોગો હોય તો પણ તમે ત્યાં લગાવી શકો છો। તો સૌથી પહેલાં અમારે યુટ્યુબનો જે લોગો મેં બનાવ્યો તો પિક્સલ લેબમાં તેને હું લઈ લઉં। તો દોસ્તો તમે જુઓ મેં યુટ્યુબનો લોગો બનાવી રાખ્યો હતો, તેને લઈ લીધો। ત્યારબાદ તેને આ રીતે થોડો નાનો કરીને અહીંયા આપણે વ્યવસ્થિત રીતે તેને ગોઠવી લેવાનું છે। ત્યારબાદ હવે તમારે શું કરવાનું છે તે ધ્યાનથી જુઓ, આ ઇન એનિમેશન ઉપર ક્લિક કરો, ત્યારબાદ અહીંયા ફેડ ઉપર ક્લિક કરી દો। ત્યારબાદ ફરીથી ઇન એનિમેશન ઉપર ક્લિક કરો અને આઉટ એનિમેશનમાં જાઓ અને તેને પણ ફેડ રાખો, ઓકે। ત્યારબાદ હવે તેને અહીંયાથી ઓકે કરી લો। મતલબ આપણું જે યુટ્યુબનો લોગો હતો તે હું તમને બતાવું એ કેવી રીતે ફેડ થઈને આવશે, તમે જોઈ શકશો અહીંયા, હા આ રીતે આવશે, અને તેને જાતે જાતે તે જતો પણ રહેશે આ રીતે, ઓકે। અને હવે દોસ્તો આપણે ફરીથી આપણે લોગો ઉપર અહીંયા ક્લિક કરી અને તેને થોડો લાંબુ ખેંચી લેવાનો છે, જ્યારે એ લાઈન પૂરી થતી હોય ત્યાં સુધી, બસ અહીંયા સુધી રાખવાનો છે। ત્યારબાદ તે તેની રીતે જતો રહેવો જોઈએ। આ તમે તમારી રીતે સેટિંગ કરી શકો છો, તમને જ્યાં યોગ્ય લાગે ત્યાં સુધી તમે તેને રાખી શકો છો। જેવી રીતે માની લો કે હું દોસ્તો રાખી રહ્યો છું કે જેવી આ લાઈન પૂરી થાય એટલે એ જતો રહેવો જોઈએ લોગો, ઓકે। હવે આપણે શું કરવાનું છે, ફરીથી આને થોડુંક લંબાવો અને આપણું જે આ યુટ્યુબનો લોગો મારો જ્યાં આવવાની શરૂઆત થાય છે ત્યાં સુધી હું આને લઈ જઈશ, અહીંયા તમે જોઈ લો થોડોક જ। અને હવે ફરીથી હું લેયરમાં જઈશ, મીડિયામાં જઈને મેં અત્યારે જે મારી ચેનલનું નામ લખી રાખ્યું હતું, આપણે પિક્સલ લેબમાંથી લખીને લાવ્યા હતા, તેને હું અહીંયા લઈ લઉં, ઓકે। અને તેને આ રીતે વ્યવસ્થિત રીતે મોટું કરી અને તમે આ રીતે સેટિંગમાં રાખી શકો છો, થઈ ગયું। હવે હું શું કરીશ, હવે જઈશું આપણે તેના ઇન એનિમેશનમાં। ઇન એનિમેશનમાં જઈને તમે દોસ્તો નીચે જશો તો તમે જોઈ શકશો અહીંયા વાઇપ રાઇટ લખેલું એક તમને એનિમેશન મળી જશે, તો તેને વાઇપ રાઇટ કરી દેવાનું છે અને તેની સ્પીડ 1.5 રાખવાની છે, 1.5, આ ખાસ ધ્યાન રાખજો। ત્યારબાદ ફરીથી ઇન એનિમેશન પર ક્લિક કરો અને હવે તમે ચાલ્યા જાઓ આઉટ એનિમેશનમાં। ત્યારબાદ તમે સ્ક્રોલ ડાઉન કરીને નીચે જશો તો એમાં વાઇપ લેફ્ટ તમને મળી જશે, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે અને હવે તેને અહીંથી કરી લો ઓકે। ફરીથી આપણે જે કાંઈ લખીને લાવ્યો છે તેના પર ક્લિક કરો અને તેને દોસ્તો સરકારીને જોઈ લો કે ત્યારે ક્યારે ગાયબ થાય છે તે પહેલાં સૌથી પહેલાં જોઈ લઈએ। તો વિડીયો થશે આપણો પ્લે, તો હું તમને સમજાવું। તો મારું આ ચેનલનું નામ લખાઈ ગયું અને હવે તે ક્યારે જાય છે એ જોઈ લો, ઓકે। તો હજી થોડી વાર લાગી રહી છે, તો આપણે તેને થોડું લંબાઈ લઈશું પાછળ, જે વ્યવસ્થિત લાગે ત્યાં સુધી, ઓકે। હવે પ્લે કરીને જોઈએ કે હવે ક્યારે જાય છે તે નામ, સૌથી પહેલાં આપણે વ્યવસ્થિત રીતે ચેક કરી લેવાનું છે આ તમારે દરેકે। તો હજી વહેલું પૂરું થઈ જશે તો હજી થોડું તેને લંબાઈ લઈએ થોડુંક, અને હવે હું પ્લે કરીને જોઈ લઉં કે હવે આવે છે કે નહીં વ્યવસ્થિત રીતે, મતલબ આપણી જે લીટી છે તે પૂરી થાય તેની સાથે જ આ રીતે તે પૂરું થઈ જવું જોઈએ। હવે તમને આખો વિડીયો પ્લે કરીને બતાવું, તમે જોઈ લેશો દોસ્તો કેવું બન્યું છે। આ આપણી લાઈન ફરે છે તે રીતે આ ફરવા લાગ્યું છે, ઓકે, અને તે જતું પણ રહ્યું। તમે દોસ્તો આ રીતે વ્હાઇટ કલરમાં જો તમે તેને ડાઉનલોડ કરવા માંગતા હોય તો પણ કરી શકો છો, અથવા જો તમારે તેને કલરિંગ બનાવવો હોય, કોઈ પણ પ્રકારનો કલરિંગ બનાવવો હોય તો તે પણ તમે બનાવી શકો છો। તો હવે તમારે શું કરવાનું છે દોસ્તો, તેના માટે જવાનું છે લેયરમાં, લેયરમાં ગયા બાદ જવાનું છે મીડિયામાં, અને મીડિયામાં ગયા બાદ તમારે કોઈ પણ એક કલરિંગ ઇમેજને ડાઉનલોડ કરીને અહીંયા લઈ લેવાની છે। જેવી રીતે દોસ્તો હું એક લઈ લઉં છું, તમે જોઈ શકશો આ પિક્સલ લેબમાં જ આપણને મળી જાય છે, તમે બધાને ખબર હશે, તે મેં અહીંયા લઈ લીધી છે ઇમેજને, ઠીક છે। ત્યારબાદ તેની સાઇઝ હું મોટી કરી લઉં છું આ રીતે ફૂલ। ત્યારબાદ તમે જોશો દોસ્તો અહીંયા આ જે ઓપ્શન છે ત્યાં ઉપર જઈ અને તેને ઓટો ફિટ કરી દેવાની છે અહીંયાથી, ઓકે। ત્યારબાદ ફરીથી પાછા આવી જાઓ
ઓકે કરીને ત્યારબાદ આપણે ઇમેજ ઉપર અહીંયા ક્લિક કરી લઈએ અને દોસ્તો સ્ક્રોલ ડાઉન કરીને નીચે જઈશું અહીંયા તો આપણને એક બ્લેન્ડિંગનું ઓપ્શન જોવા મળશે. તેના પર ક્લિક કર્યા બાદ દોસ્તો તમે જો અહીંયા લખ્યું છે મલ્ટીપ્લે, તેના પર આપણે ક્લિક કરી દેવાનું છે અને હવે તેને અહીંયાથી કરી લેવાનું છે ઓકે. મતલબ હવે આપણો ઇન્ટ્રો કલરમાં બનશે. તમે જોઈ શકશો, તમે જોઈ લો આપણો ઇન્ટ્રો અહીંયા કલરફુલ બન્યો, લાગે છે ને જોરદાર. તો આવી રીતે તમે કોઈ પણ કલરિંગ ઇમેજનો ઉપયોગ કરશો તો તમારો ઇન્ટ્રો કલરફુલ બનશે. તો દોસ્તો તમને કેવો લાગ્યો આ વિડીયો જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો અને આમાં તમને કોઈ કન્ફ્યુઝન થતું હોય તો તમે મને કોમેન્ટમાં જણાવશો તો આપણે તેનું સોલ્યુશન કરીશું. અને વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક તો કરી જ દેજો દોસ્તો. અને બીજી વસ્તુ તમને કહી દઉં કે મારા ઘણા બધા દોસ્તોને આ આવડે છે તો ખૂબ ખૂબ અભિનંદન, પરંતુ જેઓને નથી આવડતું તેઓને શીખાડજો દોસ્તો. અને ના ખબર પડતી હોય તેઓ લોકો મને કોમેન્ટમાં જણાવી શકે છે. તો હવે દોસ્તો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, સી યુ, ટાટા.